પડતરીમાં ગીતાનગર વિસ્તારમાં પેશકદમી થયેલી 3 એકર જમીન પર દબાણ હટાવવા મામલતદાર તેમજ તેમની ટીમ દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આ જગ્યા ફાળવવાની હોય તે માટે ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે। ત્યારે મામલતદાર દ્વારા 3 દિવસ પહેલા દબાણ કરેલી જગ્યાઓને નોટિસ આપવામાં આવી હતી અને ડિમોલિશન પ્રક્રિયામાં મામલતદાર ભાવનાબેન વિરોજા અને તેમની ટીમ સાથે પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને આ જગ્યાની કિંમત અંદાજે 1.50 કરોડ જેટલી આંકવામાં આવી હતી। પડધરી ગામના ગામતળ નીમ થયેલ એકદમ ગામની નજીકનું જે પેશકદમી થયેલ હતું, દબાણ થયેલ હતું, એ આજરોજ અમારી મામલતદાર કચેરીની ટીમ, પીએસઆઈની ટીમ દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ દબાણકારોને નોટિસો 3 દિવસ અગાઉ આપવામાં આવેલ હતી, એને અન્ય જગ્યાએ ખસેડવાની તાકીદ આપવામાં આવેલ હતી। આજરોજ આ દબાણ ખસેડી જમીન ખુલ્લી કરી ગામતળના પ્લોટિંગ કરવા માટે ગ્રામ પંચાયતને ખુલ્લો કબજો સોંપવામાં આવશે। આ ગામતળની જગ્યામાં જે મંદિરો આવેલા છે એ મંદિરો રાખી દીધેલા છે। લોકોને સેવા પૂજા કરવા માટે 2 ફૂટ 3 ફૂટ જગ્યા મંદિરની આજુબાજુ છોડવામાં આવેલ છે। પડધરી ગામના સર્વે નંબર 167 પૈકીની જમીન 4 એકર ને 26 ગુઠા આવેલ છે। એમાં અંદાજે 3 એકર જેટલી જમીનમાં દબાણ થયેલું હતું, જે દબાણ 3 એકરમાં ખુલ્લું કરાવેલ છે અને તેની અંદાજે કિંમત 1.5 કરોડ આસપાસ આંકવામાં આવે છે।